નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તમારી નજર સમક્ષ વિવેક સર વરિયા વિસ્ક્વેર સર. મિત્રો, આપણે ચેપ્ટર ચાલી રહ્યું છે જૈવિક ક્રિયા, ચેપ્ટર નંબર 5, નવા સિલેબસ મુજબ લેક્ચર નંબર 7 આવ્યા છે. આગળના સવાલ તરફ આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ, લેક્ચર નંબર 7. ચાલો, સવાલ આપણો છે ગ્લુકોઝના વિઘટનના. અહીંયા સવાલનો જવાબ નથી આપ્યો, પણ હું તમને લખતો જઈશ, તમે આસાનીથી તમે ક્લિયર કરી શકશો. ગ્લુકોઝના વિઘટનના વિવિધ પરિપથ સમજાવો. આ પરિપથ બોર્ડમાં બહુ પૂછાય છે. તો સૌથી પહેલા ગ્લુકોઝનું વિઘટન બે પ્રકારના સજીવમાં થાય. એક આવે છે જારકજીવી સજીવો અને બીજા આવે છે અજારકજીવી સજીવો. તો જે સજીવો ઓક્સિજનનો ઉપયોગ કરે છે એવા સજીવોને જારકજીવી સજીવો કહેવાય, અને જે સજીવો ઓક્સિજનનો ઉપયોગ કરતા નથી તેને અજારકજીવી સજીવો. તો સર, આનો પરિપથ દોરીને સમજાવો. તો સૌથી પહેલા પહેલો પોઈન્ટ આ લખવાનો છે, પછી લખવાનો સ્ટાર પાડીને પ્રારંભમાં ગ્લુકોઝનું વિઘટન. એમાં પહેલો પોઈન્ટ આ ગ્લુકોઝનું સમજો. આ જે ગ્લુકોઝ છે, અહીં ચાવી સાથે લખી રહ્યો છું, લખતા જજો. આ ગ્લુકોઝનું વિદ્યાર્થી મિત્રો વિઘટન થવાથી, ગ્લુકોઝ એટલે C6H12O6 પાયરુવેટ અણુ બને છે. કયો અણુ બને છે? પાયરુવેટ અણુ બને છે. પાયરુવેટ અણુ એટલે 3 કાર્બન વાળો અણુ, એટલે કહેવાય 3 કાર્બન અણુ. અને આ ક્રિયા કોષ રસમાં થાય છે. તો પહેલો પોઈન્ટ લખવાનો, પ્રારંભમાં ગ્લુકોઝનું કોષ રસમાં વિઘટન થતા પાયરુવેટ અણુ બને છે. નવો પોઈન્ટ સ્ટાર પાડીને લખવાનો, આ પાયરુવેટ અણુનું બોલો ઓક્સિજનની હાજરીમાં, ઓક્સિજનની ગેરહાજરીમાં અને ઓક્સિજનના અભાવે વિઘટન થાય છે. તો એમાં તમારે સ્ટાર પાડી લખવાનું અજારક શ્વસન. કયું શ્વસન? અહીં લખું છું ફરીથી, અજારક શ્વસન. આવું સ્ટાર પાડીને તમારે લખવાનું. તો આ પાયરુવેટનું ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન થાય. તો હું બોલું છું, સાંભળજો. અજારક શ્વસન સ્ટાર પાડીને એમાં પહેલો પોઈન્ટ લખવાનો. આમાંથી જ પાયરુવેટનું ઓક્સિજનની ગેરહાજરીમાં ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ માં રૂપાંતર થાય છે. આ ક્રિયા ઈસ્ટમાં થાય છે. ક્યાં થાય છે? ઈસ્ટમાં થાય છે. પહેલો પોઈન્ટ પાડી લખી દેવાનો. બીજો પોઈન્ટ, પાયરુવેટનું ઓક્સિજનના અભાવે, પાયરુવેટનું ઓક્સિજનના અભાવે લેક્ટિક એસિડ, બધામાંથી ઉર્જા છૂટી પડવાની છે. પાયરુવેટનું ઓક્સિજનના અભાવે લેક્ટિક એસિડમાં રૂપાંતર થાય છે. આ ક્રિયા આપણી સ્નાયુ પેશીમાં થાય છે. આ ક્રિયા ક્યાં થાય છે? સ્નાયુ પેશીમાં થાય છે. તો અહીંયા સ્ટાર પાડીને અજારક શ્વસન કેવું થઈ ગયું? પૂરું. હવે આવે છે જારક શ્વસન. પહેલો પોઈન્ટ, પાયરુવેટનું ઓક્સિજનની હાજરીમાં, પાયરુવેટનું
ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં રૂપાંતર થાય છે. આ ક્રિયા કેમાં થાય છે? આ ક્રિયા યાદ રાખજો, કણાપ સૂત્રમાં થાય છે. ક્યાં થાય છે? કણાપ સૂત્ર. હું જે બોલ્યો ને પોઈન્ટ પાડી લખી દો. ઓકે, પરીક્ષામાં એ જ લખવાનું છે. અને પછી આ પરિપથ દોરવાનો વચ્ચે અને ઉપર નીચે લખાણ કરવાનું. નવો પોઈન્ટ, આ ક્રિયા પૂરી થઈ ગઈ. નવો પોઈન્ટ, જારક શ્વસન. આપણે શીખ્યા ને જારક શ્વસન. તો જારક શ્વસનમાં અજારક શ્વસન કરતા વધુ ઉર્જા વપરાય છે. વધુ ઉર્જા વપરાય છે. કેમ? કારણ કે એમાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે. આથી આ ઉર્જાનું એટીપી માં રૂપાંતર થાય છે. કેમાં રૂપાંતર થાય છે? એટીપી માં. તો અહીં જવાબ કેવો થઈ ગયો? પૂરો. તો ગ્લુકોઝનું વિઘટન પૂછે તો આ વચ્ચે તમારે ચાર્ટ દોરવાનો અને ઉપર નીચે હું બોલ્યો ને એવું લખાણ કરી દેવાનું છે. તો આ થયું તમારું ગ્લુકોઝનું વિઘટન. ત્યારબાદ એટીપી. વિદ્યાર્થી મિત્રો, એટીપી નું પૂરું નામ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. બોર્ડમાં પૂછાઈ ગયું. આ એટીપી બને કેવી રીતે? તો એડીપી ના ફોસ્ફેટ અણુમાં એક ફોસ્ફેટ અણુ ઉમેરતા એટીપી બને છે. અને આ એટીપી, એ જો સમીકરણ લખ્યું છે, આ એટીપી જ્યારે બને છે ત્યારે તેમાંથી 30.5 કિલો જૂલ ઉર્જા ઉત્પન્ન થાય છે પ્રતિ મોલ. 30.5 કિલો જૂલ પ્રતિ મોલ. એને જૂલમાં ફેરવો તો 30.5 ગુણ્યા 10³ જૂલ પ્રતિ મોલ થાય. આ જૂલમાં પૂછેલું હોય તો આ પરીક્ષામાં પૂછાય. એટીપી બને છે દરમિયાન કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે. બોર્ડમાં કિલો જૂલમાં માંગે તો આ આન્સર આવે અને જૂલમાં માંગે તો આ આન્સર આવે. એનો ઉપયોગ ક્યાં થાય? સ્નાયુના સંકોચન, પ્રોટીન સંશ્લેષણ, ઉર્મી વેગના વહન, પ્રચલન વગેરે ક્રિયાઓમાં એનો ઉપયોગ થાય છે. આગળ વાંચીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારી નજર સમક્ષ ઓસંત કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન આવી ગઈ છે. આ એપ્લિકેશનને જો તમે હજી પણ ડાઉનલોડ નથી કરી તો ડાઉનલોડ કરી લો. એમાં તમને દરેક વિષયની તમામ પીડીએફ, સમજૂતી, તમામ વસ્તુઓ અહીંયા તમને મળવાની છે. તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો અને આ પીડીએફને મેળવવા માટે ઓસંત કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને અહીંયા જે ચાવી દોરી રહ્યો છું એની પીડીએફ પણ તેમાં અવેલેબલ છે. તમને શોર્ટકટ ચાવી સાથેનું પેમ્પલેટ એમાં મળી રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. વનસ્પતિઓમાં વાયુઓનો વિનિમય. તો હું તમને આમને સમજાવી દઉં છું, તમે લખી શકશો. વનસ્પતિમાં વાયુનો વિનિમય. વિનિમય એટલે આપલે. તો વનસ્પતિ એ વાયુઓનો વિનિમય કેવી રીતે કરે છે? તો પરીક્ષામાં પૂછાય. વનસ્પતિઓમાં વાયુઓનો વિનિમય વાયુ રંધ્રો દ્વારા થાય. કોના દ્વારા થાય છે? વાયુ રંધ્રો દ્વારા થાય છે. આ વાયુ રંધ્રો શું કરે? તો હવામાંથી ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે કરે છે. તો આ લીલી વનસ્પતિ એ શું કરે? દિવસ દરમિયાન લીલી વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે અને આપણને ઓક્સિજન આપે છે. અને રાત્રિ દરમિયાન લીલી વનસ્પતિ ઓક્સિજન મેળવે છે અને કાર્બન ડાયોક્સાઇડ આપે છે. આ ક્રિયાનું સમતોલન વાયુ રંધ્રો કરે છે. આમ વનસ્પતિઓમાં વાયુઓનો શું થાય છે? વિનિમય થાય છે. તમે જોઈ શકો છો. જો રાત્રિ દરમિયાન આવી ગયું, કેમ કે ત્યારે પ્રકાશ સંશ્લેષણ ન થાય, કેમ કે ઓક્સિજન મેળવે છે. અને દિવસ દરમિયાન થાય કારણ કે એ CO2 દૂર કરે છે કે મેળવે છે એટલે પ્રકાશ સંશ્લેષણ થાય છે. ચાલો, સ્થળચર પ્રાણીઓમાં
શ્વસન વાયુઓના વિનિમય માટેની આવશ્યકતાઓ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પોઈન્ટ, દરેક પ્રકારના સજીવોમાં એમાં સ્થળચર પ્રાણીઓ જે છે એ વાતાવરણના ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને વિભિન્ન અંગો વડે તે મેળવે છે. એમાં પહેલો પોઈન્ટ કે આ પ્રાણીઓમાં બધા અંગોમાં એવી રચના હોય કે જેમાં ક્ષેત્રફળમાં વધારો કરી ઓક્સિજન યુક્ત વાતાવરણના સંપર્કમાં રહે. હું શું કહું છું કે સ્થળચર પ્રાણી જે છે એ પ્રાણીઓમાં કેવું હોય છે કે એના જે વિભિન્ન અંગો હોય ને એની અંદર એવી રચના હોય છે કે જે ઓક્સિજનને કવર કરી શકે, એવું ક્ષેત્રફળ વધારી શકે. પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, આ જે પ્રાણીઓ છે ને સ્થળચર પ્રાણીઓ, એમાં ઓક્સિજનનું અને કાર્બન ડાયોક્સાઇડનું જો વિનિમય કરવો હોય ને તો એની સપાટી ખૂબ જ પાતળી રાખવી પડે હોય છે અને નાજુક હોય છે. ત્રીજો પોઈન્ટ, એમાં લખ્યું છે આ સપાટીના રક્ષણ હેતુથી શરીરની અંદર ગોઠવાયેલી હોય વાત વિનિમય માટે તેમાં હવાનો માર્ગ હોય છે. વાત વિનિમય એટલે હવાની આપલે કરવી, ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડ આપલે થવો, એના માટે હવાનો માર્ગ હોય છે. આ કયા પ્રાણીની વાત હાલે છે? સ્થળચર પ્રાણીઓની. નવો પોઈન્ટ, ઓક્સિજન શોષણ પામતો હોય તેવા વિસ્તારમાં હવા અંદર આવવા અને બહાર જવા માટેની ક્રિયાવિધિ થાય છે. આમાં તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ વિડિયો લેક્ચરને પૂરો કરીએ છીએ. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી કે તમે આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. નવા વિડીયોમાં આની પછીના પ્રશ્નો સાથે મળીશું. તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડો. આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ. જય હિન્દ, જય ભારત.